live life beautifully. Then do not afraid of that. That will afraid of you. મરવાની બીક એને જ લાગે છે જેને જીવતા આવડ્યું નથી. જે દિલ ખોલીને ક્ષણે ક્ષણ શ્વાસે શ્વાસ જિંદગીને માણે છે, જિંદગીને જીવતો જિંદગીનો બાદશાહ બને છે. એ મોતથી બીતો નથી. એ તો મોતની સામે ઊભો રહીને મોતને કહે છે ક્યારે આવવું છે? જ્યારે તમારી મરજી હોય ત્યારે આવી જાઓ. મોત એને ડરાઈ શકતું નથી કે તને લઈ જઈશ, તારી જિંદગી જતી રહેશે, તું કરીશું. એવું ડરાઈ નહીં શકે. કેમ કે એને તો કરવા જેવું ને ના કરવા જેવું બધું જ કરી લીધું. એને હસી લીધું, રડી લીધું, એને ગાઈ લીધું, નાચી લીધું, એને વાંચી લીધું, લખી લીધું. એના ચહેરા પરથી હાસ્ય ક્યારેય ગાયબ ના થયું. અને જ્યારે કોઈની આંખમાં આંસુ એને જોયું ત્યારે એ ગાયબ ના થયો. એને આવડી ગયું દુઃખથી ડરવું નથી. ડર્યો નહીં અને સુખની પાછળ દોડ્યો નહીં. આવું હોય તો આવે, જે છે એ મારું સુખ. એક એક ક્ષણ પોતાના માટે જીવ્યો. પોતાની જિંદગીને પાગલપન કોઈ પણ જાતનું એને આપ્યું નહીં. જીવવાનું પાગલપન આપ્યું. એવું પાગલપન એને પેદા ન કર્યું જેની અંદર જીવન ગુમ થઈ જાય, જીવન લાપતા થઈ જાય. એવા પાગલપનથી દૂર રહ્યો. એને કોશિશ જ ના કરી, પ્રયત્ન જ ન કર્યો. દુનિયા જેની પાછળ જિંદગી ખર્ચી કાઢે છે એ દિશામાં એને જવાનું જ માંડવા રાખ્યું. એને સંબંધો કોઈ બનાવ્યા નહીં, પોતાની સાથે જ રાખ્યા. એક જ સંબંધ, મારો મારી સાથે. હા, જેટલું જોઈતું હતું જીવવા માટે એવું નાનકડું ઘર હતું અને ખાવાનું હતું અને જીવવાની જરૂરિયાત માટેની થોડીક આવક હતી, બસ. એને બહુ સમાજમાં સત્તા નહોતી જોઈતી. એને બહુ લોકપ્રિય નહોતું થવું. બધા બહુ જણા ઓળખે, બધા બહુ જણા એને સલામ કરે. એને બહુ મોટી સિદ્ધિઓ નહોતી જોઈતી કે હું મહાન નેતા બની જાઉં, મહાન કલાકાર, મહાન ખેલાડી, સેલિબ્રિટી બની જાઉં. એવું કશું હતું જ નહીં. એને એવું હતું, હું મારા સિવાયનું કશું ના બની જવું. હું મારો હું જીવતો રાખું. હું જેવો અંદર છું એવો જ બહાર જીવી લઉં. મારું ભોળપણ, મારી સહજતા, સરળતા, મારી નિર્દોષતા, આ બધું જ ક્યાંય ખોવાઈ ના જાય એ સાવધાની રાખી. બોલો હવે બોલો.
જે માણસ એક દિવસમાં વર્ષોનું જીવી લે, એક દિવસમાં, અને કલાકમાં દિવસોનું જીવી લે, દિલ ખોલીને, કોઈ અફસોસ નહીં, કોઈ અસંતોષ નહીં, આ રહી ગયું, આ ચૂકી ગયો, મને આ મળ્યું હોત તો, આવું કંઈ નહીં. જીવવો છે એક એક શ્વાસ. હવે આને છેલ્લા શ્વાસને પણ લઈ લેવામાં ડર મૃત્યુને લાગે કે આ એટલું જીવ્યો છે કે આ મારાથી ડરતો નથી. હવે તમે તો દિલ ખોલીને જીતી લીધું, જીવી લીધું. હવે ડરે છે મૃત્યુ તમારાથી.